जोड़नी विषय अध्ययन करीशु। सामान्य रीते त्रण अक्षर ना शब्द में बीजो अक्षर ह्रस्व होय तो पहलो अक्षर दीर्घ होय छे। सामान्य रीते त्रण अक्षर ना, हवे तमे मित्रों अहीं जुओ जे त्रण अक्षर ना शब्द में त्रण अक्षर ना शब्द में बीजो अक्षर ह्रस्व होय तो पहलो अक्षर दीर्घ होय छे। तो आप उदाहरण तरीके जुए एम ईना नियम सौ प्रथम जो ह्रस्व दीर्घ ही है, कारण के जो पहलो अक्षर जयरे दीर्घ ही है तो बीजो जुओ ते ह्रस्व थी। तो आप नियम जो तो सामान्य रीते त्रण अक्षर ना शब्द में जो बीजो अक्षर ह्रस्व हो तो मित्रों ते जो म है तो अलो तो सौ प्रथम तमने ए ख्याल होवो जोईए के अ उ अ ई अने उ आ त्रणे जे अक्षर ने लख्या छे ये स्वर ए ह्रस्व छे, एटले तमने ख्याल आवी गयो हशे। अने बाकीना जे आ ई उ ए वगैरह जे स्वर छे ते दीर्घ छे, तो आपण तमने ख्याल होवो जोईए। जनरली आपणे ई के ओ ने ज ध्यान में लेता होय छे, परंतु एवुं नथी। अ छे ए लघुमां गणाय मीन्स ह्रस्व, अने ज्यारे आ बाकीना दीर्घ आ ई उ ए ऐ ओ औ। तो मित्रों तमे जोई शको छो के सामान्य रीते आपणे त्रण अक्षरना शब्दमां बीजो अक्षर केवो छे ह्रस्व, तो पहलो अक्षर केवो थई जशे दीर्घ। तो किंमत शब्द तमे जोयो तो तमे जो पहलो अक्षर दीर्घ छे तो बीजो केवो थई गयो ह्रस्व। तो शीतल चीपियो, हवे तमे मित्रों अहींया ध्यानमां लेशो के जुओ प मां जे ह्रस्व ई छे तो पहलो अक्षर केवो थई गयो दीर्घ, तो ये पण आपणे ख्याल होवो जोईए। तो जो बीजो अक्षर ह्रस्व होय तो पहलो अक्षर केवो थई जशे दीर्घ। तो धीरज में पण तमे मित्रों जोई शको छो दीर्घ ई छे दीर्घ ई छे दीर्घ ई, तमने ख्याल आवी गयो हशे। बीजो अक्षर ह्रस्व तो पहलो दीर्घ, अने पहलो जो दीर्घ तो बीजो ह्रस्व। आखास याद रखो कि तमे जुओ बीजो अक्षर ह्रस्व छे तो पहलो दीर्घ थई गयो। दीकरी मां पहलो अक्षर के दीर्घ छे तो बीजो ह्रस्व, आपणे बीजो अक्षर ह्रस्व होय तो पहलो केवो थई जाय दीर्घ। चीकणो वगैरे ओके जे ऊ वाला नियम જોઈએ આપણે ઉપર, એમાં પણ તમે જુઓ મિત્રો બીજો અક્ષર હ્રસ્વ છે તો પહેલો દીર્ઘ, ઉથલો પૂનમ સુરત ઉદય સુતળી ઉજળું ઉલટું કૂતરું। તો તમે એક ખ્યાલ આવી ગયો હશે, ફરી રિપીટ કરું છું કે સામાન્ય રીતે ત્રણ અક્ષરના શબ્દમાં બીજો અક્ષર જ્યારે હ્રસ્વ હોય તો પહેલો અક્ષર દીર્ઘ હોય છે, જેમ કે ઉપર તમે જુઓ બીજો દીર્ઘ છે તો પહેલો કેવો થઈ ગયો હ્રસ્વ, ઉથલો તમે જુઓ થમાંથી અ આવે તો તમને ખ્યાલ છે કે હ્રસ્વ છે, પહેલો અક્ષર કેવો થઈ ગયો દીર્ઘ। ઓકે તો चार के तेथी वधु अक्षर ना जे शब्द जोईए मित्रों, आ जोड़नी खूब ज सरल छे अने परीक्षा में खूब ज पूछायेली छे। जोईए चार के पांच अक्षर ना शब्द में पहलो अक्षर ह्रस्व होय छे। हवे चार के पांच अक्षर ना ज्यारे तमे शब्द कोई पण लखो त्यारे हमेशा पहलो अक्षर ह्रस्व ज होय छे, ए आपणे जोईए। तो जो आ गुजराती लिखू छे तो तमने ख्याल आवी गयो हशे पहेलो ह्रस्व ई छे ह्रस्व उ छे।
चार के पांच अक्षर ना शब्द मा पहलो अक्षर हमेशा रस्व होय छे। जेम के हिलचाल, तो जुओ हिलचाल मा ही शब्द छे ए रस्व ई छे। गुलामी तो एमा रस्व उ छे। खिसकोली तो एमा रस्व ई आवे। कुतूहल मित्रों परीक्षा मा पूर्वे थी के पूछा तो शब्द ए कुतूहल खूब ज इम्पोर्टंट है। कारण के पहलो रस चार अक्षर ना नियम आपने जोयु तो के चार के तेथी वधारे अक्षरों मा पहलो अक्षर केवो होय रस्वई के रस्व उ अथवा तो रस्व शब्द हो अक्षर हो जोई। तो जुओ कुतूहल मा रस्व उ छे। कीर्तन सुवावर पिचकार ओके। त्यार बाद आपने जोईए जोड़ाक्षर ना नियमों मा सामान्य रीते जोड़ाक्षर पहला ना ई सामान्य रीते जोड़ाक्षर पहला એટલે જે જોડાક્ષર શબ્દ છે પહેલાનો જે શબ્દ છે જેમાં ઈ કે ઉ રસ્વ હોય છે। જેમ કે જોડાક્ષર શબ્દ જ્યારે તમે લખો તો એનો પહેલાનો જે શબ્દ છે હંમેશા એમાં રસ્વ ઈ કે રસ્વ ઉ જ આવશે। દાખલા તરીકે ઈસ્ત્રી તમે જોઈ શકો છો કે અહીંયા ઈ વાળા નિયમમાં આપણે જોઈએ તો એમાં રસ્વ ઈ છે। કિસ્સો તો એમાં પણ રસ્વ ઈ છે કારણ કે સ પ્લસ સ થી જોડાયેલો છે। ચિઠ્ઠી એમાં પણ રસ્વ ઈ છે। જિલ્લો મિત્રો આ પરીક્ષામાં જે પૂછાયેલો શબ્દ છે જિલ્લો। ડિગ્રી હવે આ ડિગ્રી તમને એમ થયું કે આમાં ડિગ્રીમાં આમાં ર ક્યાં વાંચો તમે ઉચ્ચાર જયારે કરો ત્યારે જ ખ્યાલ આવી જાય। ડિગ્રી તો ગ પ્લસ ર એવો શબ્દ છે। ત્યાર પછી પિસ્તા તો જો સ અને ત જોડાયેલો છે રસ્વઈ। જોડાક્ષર ની પહેલા નો ઈ હંમેશા રસ્વ ઈ આવશે। રિક્ષા હવે તમને લાગ્યું કે અક્ષર અહીંયા તો ક્ષ શબ્દ છે એમાં ક્યાં જોડાક્ષર આવ્યું પરંતુ મિત્રો તમે યાદ રાખશો કે ક પ્લસ સ પ્લસ અ થી ક્ષ શબ્દ બને છે। અક્ષ એક નથી આ જોડાક્ષર છે ક પ્લસ સ પ્લસ અ થી ક્ષ બન્યો છે માટે રિક્ષા તો એમાં રિક્ષામાં રસ્વઈ। લિજ્જત રસ્વઈ। નિશ્વાસ પિસ્તાળીસ વગેરે। હવે રસ્વ ઉ વાળા નિયમો જોઈએ। વન્સ અગેન રિપીટ કરું છું કે સામાન્ય રીતે જોડાક્ષરના ઈ અને ઉ હંમેશા રસ્વ ઈ હોય છે। સામાન્ય રીતે જોડાક્ષરની પહેલા ઈ કે ઉ કેવા આવે રસ્વ ઈ કે રસ્વ ઉ। તો આપણે રસ્વ ઉ વાળા નિયમો જોઈએ। કુસ્તી ફુગ્ગો મુઠ્ઠી તુક્કો શુદ્ધ શુદ્ધ એટલે કે પણ મુશ્કેલી ઉજ્જળ હુનર વગેરે। તો મિત્રો તમે જોયું એકવાર આપણે રિપીટ કરી લઈએ। સૌ પ્રથમ સામાન્ય રીતે ત્રણ અક્ષરના શબ્દમાં બીજો અક્ષર કેવો હોય છે રસ્વ હોય તો પહેલો અક્ષર કેવો થઈ જશે દીર્ઘ। જો પહેલો અક્ષર દીર્ઘ હોય તો બીજો અક્ષર કેવો થઈ જાય રસ્વ। સામાન્ય રીતે ત્રણ અક્ષરના શબ્દમાં બીજો અક્ષર રસ્વ હોય તો પહેલો અક્ષર દીર્ઘ હોય છે અને જો પહેલો અક્ષર દીર્ઘ હોય તો બીજો કેવો થઈ જશે રસ્વ ઓકે। તો કિંમત શીતળ ચીપીઓ ધીરજ કીટલી દીકરી ચીકણું વગેરે। હવે દીર્ઘ વાળા નિયમ જોઈએ। ઉપજ ઉથલો પૂનમ સુરત ઉદય સુતળી ઉજળું ઉલટું ઉતરું વગેરે। તો મિત્રો તમે આમાં જોયું કે આપણે હંમેશા એ અને ઉ છે એ દીર્ઘ છે તો ત્યાર પછીનો પહેલા અક્ષર જ્યારે ઈ અને ઉ કેવા છે દીર્ઘ છે તો બીજો અક્ષર કેવો થઈ જશે રસ્વ। તમને ખ્યાલ આવી ગયો હશે। જ્યારે ચાર કે તેથી વધુ અક્ષર ના શબ્દમાં હંમેશા યાદ રાખવું ચાર કે તેથી વધારે અક્ષરમાં પહેલો અક્ષર હંમેશા રસ્વ જ હોય છે। તો જુઓ તમે હિલચાલ ગુલામણી ખિસકોલી
કુતુહલ, કીર્તાર, સુવાવર અને પીચકાર. જોડાક્ષરના નિયમમાં જોયું, સામાન્ય રીતે જોડાક્ષર પહેલાના ઈ અને ઉ હંમેશા હ્રસ્વ હોય છે. જેમ કે ઈસ્ત્રી, ઈસ્સો, ચિઠ્ઠી, જિલ્લો, ડિગ્રી, પિસ્તા, રિક્ષા, લિજ્જત, નિશ્વાસ, પિસ્તાલીસ વગેરે. ઉવાળા હ્રસ્વ ઉવાળા નિયમ જોઈએ, ખુસ્તી, ફુગ્ગો, મુઠ્ઠી, ટૂંકો, શુદ્ધા, મુશ્કેલી, ઉજ્જડ, ઉન્નત વગેરે. અનુસ્વારના નિયમ જોઈએ મિત્રો. તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષર જેનું ઉચ્ચારણ એ ખૂબ તીવ્ર હોય, જે અનુસ્વાર ઉપરથી આપણે અનુસ્વાર કરીએ, બિંદી કરીએ, તો તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષર નો નિયમ ધરાવે છે. તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષર નો નિયમ ધરાવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, તેથી તેમાં પૂર્વનો સ્વર હ્રસ્વ સ્વર લખાય છે. કેમ ખ્યાલ આવ્યો તમને કે તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષર નો નિયમ હંમેશા ધરાવે છે, તેથી તેમાં પૂર્વનો સ્વર પૂર્વ એટલે કે પહેલાનો સ્વર એ હ્રસ્વ સ્વર લખાય છે. તો જોઈએ આપણે ઈ. હવે જો બિંદી, તો અહીંયા તમે જોયું કે આપણે બિંદી જયારે લખીએ તો સહજ આપણે ઉચ્ચાર આવું કરીએ છીએ, તો જોડાક્ષર નો અનુસ્વાર અહીંયા ન થઈ ગયો છે, જોડાક્ષર આવી ગયો. તો તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષર નો નિયમ ધરાવે છે, તો એનો મતલબ એ કે આ બધા જ શબ્દો છે એ જોડાક્ષરના છે, અને એ તીવ્ર અનુસ્વાર જેનો ઉચ્ચાર થાય છે, અને જો અહીં દાખલા તરીકે બિંદી, તેથી તેમાં પૂર્વનો એટલે કે પહેલા, તેથી તેમાં પૂર્વનો સ્વર હ્રસ્વ સ્વર લખાય છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આ બંને જોડાક્ષર છે, તો અહીંયા હ્રસ્વ ઈ આવી ગયો, તમને ખ્યાલ આવી ગયો હશે. તો જોઈએ બિંદી, સિંધી, હિંદ, જિંદગી. તો જો જિંદગીમાં આપણે ન નો ઉચ્ચાર કરીએ છીએ, ઠીંગુજી, લીંબોળી, સિંગડું, હિંડોળો, હિંમત વગેરે. તો મિત્રો બધામાં જે આપણે જે તીવ્ર અનુસ્વાર નો ઉચ્ચાર કરતા હોવાથી એ જોડાક્ષર ગણાય અને જોડાક્ષર નો નિયમ ધરાવે, તેથી તેમાં પૂર્વનો સ્વર હંમેશા કેવો થશે, હ્રસ્વ સ્વર હંમેશા લખાશે. બીજો જયારે ઉવાળો હ્રસ્વ ઉવાળો નિયમ જોઈએ, કુંજો ઉપર અનુસ્વાર છે, કુંજો, કુંભ, બુંદી, ભૂંડ, ઉંદર, ઉમરો, ઉમર, ગુંદર, કુંભાર, ગુંજાસ, ગુંદર વગેરે. તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે બધામાં રસોઈ કે રસોમાં જયારે ઉચ્ચાર આપણે કર્યો, તીવ્ર અનુસ્વાર નો ઉચ્ચાર હતો, માટે જોડાક્ષર નો નિયમ છે, અને તેથી હંમેશા પહેલાનો શબ્દ છે, પહેલો શબ્દ હોય એ હંમેશા હ્રસ્વ ઈ કે હ્રસ્વ ઉ જ થશે. તો તમને ખ્યાલ આવી ગયો હશે, ઓકે. પરંતુ હવે એક બાબત એ પણ ધ્યાનમાં રાખવાની છે, પરંતુ નાસિકીય સ્વર સૂચક અનુસ્વાર હોય ત્યારે તેના ઉચ્ચારણને કોમળ ગણાવાય છે, તેથી પહેલા આવતા ઈ કે ઉ દીર્ઘ હોય છે. જેમ કે કોમળ એટલે શું, કે જે અનુસ્વાર આપણે કરીએ છીએ પરંતુ એનો ઉચ્ચાર આપણે કરતા નથી. દાખલા તરીકે જોઈએ, આ નિયમથી ઉલટું છે, કારણ કે આમાં આપણે તીવ્ર અનુસ્વાર નો ઉચ્ચાર કરતા હતા, જ્યારે આમાં કોમળ હોય છે, આમાં તીવ્ર અનુસ્વાર આવતો હતો એટલા માટે હ્રસ્વ ઈ કે હ્રસ્વ ઉ આવી જાય, જયારે આમાં દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ આવશે. તો જોઈએ, છીક,
અનુસ્વાર છે પણ આપણે એનો ઉચ્ચાર કરતા નથી કોમન ઠીક તો જુઓ આનાથી ઉલટું છે અહીંયા કેવું આપણે બિંદી એવું બોલતા હતા સિંધી હિંદ કુંજો કુંભ જ્યારે અહીંયા શું થયું ઠીક અનુસ્વાર છે પરંતુ કોમળ છે ઠીક ખીતી વીટી વીચી હિંચકો જ્યારે અહીંયા જોઈએ ઊંટ ઊંઘ ખૂટ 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 છુંદો સુટ સુંડ પૂછડી લૂંટારો વગેરે તો આ અનુસ્વાર કરતા આ જે અહીંયા અનુસ્વાર લાગેલો છે પરંતુ એનો એ ઉચ્ચારણ એ કોમળ હોવાને કારણે અહીંયા કેવા થઈ જશે દીર્ઘઈ કે દીર્ઘ ઉ પૂર્વેનો જે અક્ષર હંમેશા દીર્ઘઈ કે દીર્ઘ ઉ થશે એક વાર રિપીટ કરી લઈએ અનુસ્વારના નિયમોમાં તીવ્ર અનુસ્વાર ધરાવતો જોડાક્ષરનો નિયમ ધરાવે છે તીવ્ર જે અનુસ્વાર છે એ જોડાક્ષરનો નિયમ ધરાવે છે તેથી તેમાં પૂર્વેનો એટલે કે પહેલાનો સ્વર હંમેશા હ્રસ્વ લખાય છે જેમ કે બિંદી સિંધી હિંદ જિંદગી હિંગુજી લિંબોળી સિંગડું હિંડોળો હિંમત વગેરે જ્યારે કુંજો કુંભ બુંદી હુંડ ઉંદર ઉમરો ઉમર કુંડર કુંભાર ગુંજાસ ગુંદર વગેરે જ્યારે અહીંયા શું છે આનાથી ઉલટું પરંતુ નાસિકીય સ્વર સૂચક હોય જે નાસિકીય સ્વર સૂચક હોય એ અનુસ્વાર હોય ત્યારે જે ઉચ્ચારણને કોમળ ગણાવાય છે તેથી પહેલા જે આવતા ઈ કે ઉ હંમેશા કેવા હશે દીર્ઘ હોય છે દાખલા તરીકે છીક ઢીક ખીતી વીટી વીછી હિંચકો ઊંટ ઊંઘ ખૂંટ ગૂંચ ઘૂંટ છુંદો સૂટ સૂંઢ પૂંછડી લૂંટારો વગેરે